ઊંચી કરીને જુએ છે તો એના પગ નીચેથી જમીન ખસી જાય છે. ખૂબ જ ગભરાઈ જાય છે અને આખું શરીર ધ્રુજવા લાગે છે. કશું જ બોલી શકતો નથી, કારણ કે પોતાનો એકનો એક દીકરો મરેલો પડ્યો છે. શંકર રડવા જેવો થઈ જાય છે. ત્યાર શારદાબાઈ કહે છે, જો આંખમાંથી એક આંસુ પણ પાડો તો તમેને મારી સોગંદ છે. જો આ વાત આપણા બે સિવાય ત્રીજાને ખબર પડે તો તમને મઢમાં બેઠેલી માતા મેલડીની સોગંદ છે. શંકર રાવણદેવનું હૈયું ભરાઈ આવ્યું. અપાર દુઃખ થાય છે, પણ શું કરે? ઘર આંગણે માતા મેલડીનો અવસર ચાલુ છે. બંને જણા શાંત થઈ જાય છે. પછી બહાર જઈને શંકર રાવણદેવ માતાજીના માંડવામાં બેસે છે. ડાકલા વગાડવાનું ચાલુ છે. ભૂવા ધૂને છે. આજુબાજુ બધા લોકો બેઠેલા છે. ત્યારે માતાજીના માંડવામાં બેઠેલો એક વડીલ માણસ કહે છે, શંકરભાઈ, તમારા ઘરે માતાજીનો રૂડો અવસર છે અને તમે આમ ચૂપ કેમ બેઠા છો? એકાદ બે રેગડી તો બોલો. સાંભળીને માતા મેલડી રમવા આવે એટલે શંકરભાઈ કહે છે, મારા ઘરે મારાથી ના ગવાય. એટલે એક માણસ કહે છે, શંકરભાઈ, તમારે વડીલોનું માન તો રાખવું જ પડે. એક બાજુ 2 દિવસથી ઘરમાં દીકરાનું શબ પડ્યું છે. શંકરભાઈ રાવણદેવને લોકો માતાજીની રેગડી ગાવા માટે ફરજ પાડે છે. ત્યારે શંકરભાઈ હાથમાં ડાકલું લઈ રડતા અવાજે માતા મેલડીને પોકારે છે. આંખોમાંથી શ્રાવણ ભાદરવો વહે છે. રેગડી ગાતા ગાતા માતા મેલડીને કહે છે, હે મા મેલડી, તમે કહેતા હતા કે મારા મઢથી 100 ગાંવ દૂર કોઈ મને યાદ કરશે તો હું તે નોંધારાનો આધાર બનીશ. તો માતાજી, આજે મારો દીકરો મરેલો પડ્યો છે. વિધાતાના લેખમાં મેખ મારનારી મારી મેલડી ક્યાં ગઈ? આટલું બોલતાની સાથે માતાજીના માનવામાં એક ખૂણામાં બેઠેલી એક નાદાન 9 વર્ષની દીકરી હોંકારો કરી શંકરભાઈ રાવણદેવની પાસે આવે છે. આ દીકરીને જોઈ માંડવામાં બેઠેલા બધા લોકો આશ્ચર્યચકિત થઈ જોઈ રહ્યા છે. વાતાવરણ ટાંકણી પડે તોય અવાજ આવે એવું શાંત છે. આ દીકરી શંકરભાઈ રાવણદેવના માથે હાથ મૂકી કહે છે, ખમ્મા મારા દીકરા, ખમ્મા. આટલું સાંભળી શંકરભાઈ આંખો ખોલે છે તો સામે આ દીકરીના ખોડિયામાં માતા મેલડી રમી રહી છે. શંકરભાઈની આંખોમાં શ્રાવણ ભાદરવો વહી રહ્યો છે. ત્યારે માતા મેલડી બોલે છે, આ માંડવામાં બેઠેલા લોકો અને ભુવાઓને ખબર નથી તારી આંખમાંથી આંસુઓ કેમ વહી રહ્યા છે, પણ મને મેલડીને બધી જ વાત ખબર છે. તારા પેટમાં પડેલી વાત ના જાણી લઉં તો તારી પેઢી એ પૂજાવું નકામું છે. મારા માંડવાનું વાયક ફેરવ્યું એ જ દિવસે તારા દીકરાને નાગ કરડ્યો હતો. 2 દિવસથી તારા દીકરાનો